મારા દાદા એ ડુંગર વાઘજીની દેવી મારા બાપા ડુંગર વાઘજી મારા બાપ 100 મહિનાના વાઘલાની દેવી મારી માણકની પડાઈ આવડી જ ઉંમર અમારે વસરામ દાદાની હતી. અમારા દાદાએ સમાધિ લીધી. બીજા 500 ભાઈ હતા ને વાલા ખાયો વખત હતો. એ પૈણીના હતા, ઘરબાર વાળા હતા. અમારે વસરામ દાદા 10-12 વર્ષની આ ભાઈ જેવડી ઉંમર. અને વિચાર કર્યો કે ભાઈ આમાં આપણા પેટનું થતું નથી, આપણા પહોળા ભૂખ્યા રહીએ છે. આ વસરામને કેમ હાસવવું? અને મધરી રાતે મારા બાપ વસરામને મેલી આ ભાઈ ઝુંપડામાં હુકો મેલી ક્યાં ભયું બીજા ગીયા મરીના મને અમરેલી દીવની માં ટકોરો મારે હમણે જય હો જય હો. વાહ સચિન વાહ. એલા એનો આયતમાં જ આખો અલગ છે અશોકભાઈ. હમણે ભવન ભુવા કહેતા મને કે ભાઈ આમાં હંધાઈના દર્શન કરી તોય રાજી થાય. કારણ કે ભાઈ મેં કીધું ને કે દેવી તો નિર્મતા હોય અહીંયા હોય, ગરીબાઈ હોય એના આમ સુર હોય. માનપુરની જગ્યામાંથી કોઈક જઈને જોઈજો મિત્રો. હું તો માતાજીના દર્શન કરી આવ્યો છું. મોટા મોટા ભૂપ આવીને આ સલામ કરે છે. પણ અમારે ભગવાન બુઆ એની જે ગરીબી એક તૈણા બારે આ ભૈયાની માલિકા અભિમાન નથી. શું કા એને દુઃખ જોયું છે, એને દુઃખ જોયું છે. અરે મારા દાદા સગલિયાની મારી પાવાની બડે તુને ભુરિયા જાળલી તુને માયા લાગના મારા ભાલિયા મને હવાજી મને બોલી મને હવાજી બોલી. હવાની બોલી નો એ ભૂરિયા જાળે
नहीं सरी नहीं सजरवा या नहीं प्यालो मेरी दीदी ભવાની તારા માથે ભાવ કેવો છે તું જાણે છે એ ગરીબ છે દુબળો છે પણ સીમમાં એકલો બેઠો બેઠો આ મળી કોઈ મારી કોઈ અજાણ બારું નીકળવા દઉં હમણે मेरी धरती ना ये मदारली तेरी मेरी मां हक जड़ी मेरी नाच बेटा कोई रावा जागे कोई मेखा जागे रावण स्वागड़ी भ्याचड़िया फटवा कई टाबू ते तुम्हार समझे મથદરીએ વેગડું લઈ જઈ ડૂબવા દેતી નહીં હમણે મારી સીધો એ મારી દરિયા વસ્તી નો આવડી છે હો અરે વાણે તારો જય હો એ યમરાની દીવી મારા બાપા રામ સવાસી અરે આમ રોણની જીગા માથે મારી મારા બાપ યમરાની એ ગરીબી નો પાવો બનાવ્યો મળે એ જગ્યા માથે પૂર્ણ ધર્મ તો મારા બાપ હમણાંનું છે પણ એક દી આમરોની જગ્યા માથે મારી પાવાની દેવી બોલી હતી બેટા કદાચ અમારા આમરાની ગરીબીનું સદરનું જાણવું જો કોઈથી ઝાકું પડવા દઉં અને જો આમરોની જગ્યા માથે બેટા જો પંખીડાનો મેળો નો રસાવું ને તેથી મને અમરેલી દેવી મને ખોટ લાગી જાય વાટે વસ્તી પડી છે મારી યા ખબરું લીએ કોણ પણ બેટા મારી વસ્તી અંતરથી હાથ કરે અને જો હોદેની ઘડીઓ માથે
તો સકલી ભમરીનો વેહ લઈ અને મારી વસ્તી પાસે જો જઈને ઊભી ન રહું ને મને અમરેલી દેવી મને ખોટ લાગે વસ્તીનો મારી નાઈટનો ભાવ છે ભાવ તૂટવા દેતી નહીં ભાવ તૂટવા દેતી નહીં મારી દેવી હે મારા બાપ અમરેલી દેવી સમજો આ સમય હે જો આમરણનો જો સીમાડો સાંડવા દઉં અને બેટા લાગી એનો જો લાખ પૂરો પડવા દઉં કીધું મને અમરેલી દેવીની મને ખોજ લાગી જાય કદાચ જો જાગતા મહાણિયા જો હુના નો કરું ને તેની મને ગઢ પારક ની મને ખોટ લાગી જાય મને અમરેલી દેવી ને હો અરે કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે તેની મારા બાપ અમરેલી દેવી ડુંગર વાગની દેવી બેટા જો હવા મેઘની નાગણી બની જો આવીનું ભીનો રહો એ તેની મને ગઢ પારક ની મને અમરેલી દેવી મને ખોટ લાગે હો મારા દાદા શેખાલ ગોપાલની દેવી મારો બાપ શેખાલ ગોપાલની મારી હેરવાણિયાના નવરંગા માડવાની દેવી મારી માં ધોરી પડાઈ પહોળાવું કોઈ નો રહી જગત બધું અવરું ફરી ગયું નોરિયા ભાઈઓ નોરિયા હગા તૈયાર આંકડા બસના ઓર તો તમારા બાપ શેખાલ ગોપાલની દેવી નો હતો બસને મારી અમે ક્યાં જઈ દુખની ક્યાં વાતું કરી ક્યાં જઈ દુખની વાતું કરી તૈયારી નું ગીરે તમારા બેટા શું મને શેખાલ ગોપાલની દેવી મને હોશિયાર આફુડા પાડો છો અને તમારું કોઈ નથી ને
પણ એક દીજો તમારો એકલનો જો ધણી ન બની જાવ અને મારા હાલની જગ્યા માથે આ પૈડું પાણીયું હંભારી અને એક દીજો મારી રોતી વસ્તીને જો દાંત ન કઢાડો ને તેને મને શેખાલ તો બની દી મને ખોઈ પડી જાય આ મળે પાવા જેવું ધામ હુનું પાવા દેતી નહીં હો પણ મારી વસ્તી મારા પાવાની ઓળખાણ રાખીને હાલો અને મારી શેખાલ દેવી ગોપાલની દેવીની કીધી કરો અને બેટા એ મારા હણની જગ્યા માથે તમારું પાવા જેવું ધામ જો હુનું પડવા દઉં અને મારા પહોળાનો જો માળો વિખાવા દઉં દરિયાના લોઢની દીવી હમણે